साबरकांठा जिल्लाना વડાલીની શેઠ સીજે હાઈસ્કૂલનું ઉત્કૃષ્ટ પરિણામ। શહેરની સૌથી જૂની સરકારી શાળામાં અભ્યાસ કરતી દાત્રોલિયા મશીરાએ અવ્વલ નંબર મેળવ્યો। આ દીકરીએ કુલ 600માંથી 560 ગુણ મેળવી શાળા, શહેર અને તાલુકાનું ગૌરવ વધાર્યું। ત્યારે શેઠ સીજે હાઈસ્કૂલમાં બીજા નંબરે ચૌધરી કુંજ જયંતિભાઈએ 600માંથી 551 ગુણ મેળવ્યા હતા, જ્યારે ત્રીજા નંબરે બારોટ નૈનાબેને 600માંથી 543 ગુણ મેળવ્યા હતા। આમ વર્ષ 2022ના ધોરણ 10ના પરિણામમાં શહેરની શેઠ સીજે હાઈસ્કૂલ અવ્વલ નંબરે રહી। ત્યારે શેઠ સીજે હાઈસ્કૂલના કર્મઠ આચાર્ય બી આર ચૌધરી સાહેબ, તમામ શિક્ષકગણ અને મંડળના પ્રમુખ તખતસિંહ હડિયોલ, મંત્રી અમૃતભાઈ દેસાઈ, કારોબારી સભ્યો સહિત શાળા પરિવાર વતી દીકરા દીકરીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા। વડાલીથી મોહસિન મેમણ, G9 લાઈવ ન્યૂઝ, સાબરકાંઠા। શેઠ સીજે હાઈસ્કૂલ વડાલીમાં દાંત્રોલિયા મશીરાબેન જે પ્રથમ નંબરે આવેલા છે અને લઘુમતી સમાજની દીકરી જેણે વધુમાં વધુ પર્સન્ટેજ પ્રાપ્ત કરેલા છે, આશરે એમ કહી શકાય કે 93% જે ખરા તો પ્રાપ્ત કરી પ્રથમ નંબરે સ્થાન પ્રાપ્ત કરેલ છે, જેમાં માધ્યમિક કક્ષાના જે શિક્ષક બંધુઓ ખરા તો એમણે ખરેખર એની પાછળ ખૂબ જ મહેનત કરેલી છે અને બધું જ જે શ્રેય ખરું તો બધું શ્રેય માધ્યમિક કક્ષાના જે શિક્ષક બંધુઓ ખરા તો એમને ફાળી જાય છે અને અહીંયા આચાર્યશ્રી, સુપરવાઇઝરશ્રી અને બધા જ શિક્ષક બંધુઓ અને મંડળના પ્રમુખ શ્રી તખતસિંહ હડિયોલ બાપુ અને મંત્રીશ્રી અમૃતભાઈ દેસાઈ અને અન્ય કારોબારી ગણ જે ખરું તો બધાએ મશીરાને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલા છે અને આ દીકરી વધુમાં વધુ પ્રગતિ કરે અને ભવિષ્યમાં એ ડૉક્ટર બને એવી અમે અપેક્ષા રાખીએ છીએ। આપનું નામ? દાંત્રોલિયામાં સિરા અહમદભાઈ। હું વડાલીની છેદ સીજે હાઈસ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતી હતી। મારે 600માંથી 560 માર્ક્સ આવ્યા હતા અને હું શાળામાં પ્રથમ આવી હતી। તમારા આ પરિણામ પાછળ કોનો હાથ છે? મારા પરિણામ પાછળ મારા માતા પિતા, ગુરુજનો અને વર્ગ શિક્ષકોનો શ્રેય જાય છે। તમે 10માં પછી હવે આગળ શું કરવા માંગો છો? મોટા થઈને શું બનશો? હું 10માં પછી સાયન્સ લઈને ડૉક્ટર બનવા ઈચ્છું છું। કેમ ડૉક્ટર જ બનવું છે? હું ડૉક્ટર બનીને ગરીબો અને બીજા લોકોની સેવા કરવા માંગુ છું। શાળામાં જે અભ્યાસ કરતો બાળકો એમને શું સલાહ આપશો આટલું ઊંચું પરિણામ લાવવા માટે? આપણે ખુદ પર કોન્ફિડન્સ રાખવો જોઈએ અને જેટલી મહેનત થાય તેનાથી થોડી વધુ મહેનત કરીને આગળ આપણે જે બનવાનું હોય તે ગોલ નક્કી કરીને અભ્યાસ કરવાનો શરૂ રાખવો જોઈએ।